હાય ફ્રેન્ડ્સ, અજુ ગઢવી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું હિતેશ ગઢવી. આ ચેપ્ટરની અંદર ફર્સ્ટ યુનિટની આપણે વાત કરીએ, ફર્સ્ટ ચેપ્ટરની અંદર તો હું ડાયરેક્ટ તમને કહું છું કે આ ક્વેશ્ચન કરવાનો, બરાબર? તો ઈ જ ક્વેશ્ચન જોઈ લેવાનો. તો આમાંથી મેઇન છે કે પેજ નંબર 2ના ઉપર 1.2 નામની જે છે ને એની ઉપર જે છે લખ્યું છે, વી એફ ને વી આરના રિલેટેડમાં આ રહ્યું, આ મોસ્ટ એમપી છે, બરાબર? એના ઉપરથી એમસીક્યુ આવી શકે. પછી આવા ગ્રાફ હોય એના ઢાળ યાદ રાખી લેવાના, બરાબર? એમસીક્યુ માટે આ બધા જ ઢાળ યાદ રાખી લેવાના, કઈ ટાઈપનો ગ્રાફ છે શું નહીં, બરાબર? બધું જ જોઈ લેવાનું, ઢાળ સાઈડ બધું જ ડિસ્કસ નથી કરવાનું, ઢાળ ને એવું બધું જોઈ લેવાનું બધાનું. પછી સમીકરણ પરિમાણ એટલે એમએલટી ઇક્વેશન ન હોય આમાં, પણ એ એકમ્સ તો યાદ રાખી શકાય ને, યુનિટ બધાના, સમયનું સાંદ્રતા, એ બધું જ હું કંઈ ડિસ્કસ નહીં કરું, પણ બધું યાદ રાખી લેવાનું. આ એક આઈએમપી કોટો છે. આના રિલેટેડમાં તમે એનની વેલ્યુ જો અહીંયા ઇક્વેશનમાં સમજાવું તો આ એનની વેલ્યુ 1 હોય 1 2 3 એમ મૂકતા જાઓ, બધા જ ઇક્વેશન લેતા જાઓ, તો લાસ્ટ યાદ રાખો, ઉપરવાળા ઓટોમેટિક રહી જશે. એટલે એ રીતના સમજી ગયા છો તમે. તો આણ્વિકતા ઉપર પૂછી શકે, એમસીક્યુ આવી શકે આણ્વિકતા ઉપરથી. અને મેઇન તો છે 4 માર્ક્સનો એક્ઝામ્પલ કયું આવશે એ જોવાનું. પછી મોસ્ટ ટાઈમપી છે આ શૂન્યક્રમની પ્રક્રિયા જોઈ લેવાની. શૂન્યક્રમની પ્રક્રિયાના રિલેટેડમાં તેનું T1/2નું આ જે છે સૂત્ર છે એમસીક્યુમાં આવી શકે. કઈ રીતનું છે આ સૂત્ર? નીચે પૈકી શૂન્ય ઝીરો ઓર્ડર રિએક્શન માટેનું કયું ઇક્વેશન છે? તો તમને આ નીચે હશે તો એમસીક્યુમાંથી તમે ગોતતા ઇઝી રહેશે, એમ આસાની હોગી. ફિર મતલબ પછી 1.8 નંબરનું છે આ પ્રથમ ક્રમની, એના માટે T1/2નું સૂત્ર, એનો બધાનો ઢાળ યાદ રાખવાનો. ઢાળ તો બિલકુલ ના ભૂલતા હોં યાર, પ્લીઝ દાદાનો ઢાળ યાદ રાખવાનો. પછી 1.9 આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા, એના રિલેટેડમાં આ જોઈ લેવાનું. મતલબ કે આ એક્ઝામ્પલ છે, આઈ થિંક હા એક્ઝામ્પલ જ છે, તો એ જોઈ લેવાનું. પછી પ્રક્રિયાનો ક્રમ નક્કી કરવા માટે જે 2-4 પોઈન્ટ્સ છે, અને એના કેનું ઇક્વેશન, કેના આ જે છે આ તો ખાસ કેના યાદ રાખવાના. અને એના રિલેટેડમાં હું તમને કહું કે આ ટોપિક, આ જે થિયરી છે આના રિલેટેડમાં જે પણ તમને એક્ઝામ્પલ દેખાય આખી બુકમાંથી અથવા તો રેફરન્સ બુકમાંથી, જેટલો બને એટલો કોન્સેપ્ટ આનો ક્લિયર કરી નાખવાનો, બરાબર? અને કેના એકમો યાદ રાખી લેવાના, બધા સિમ્પલ જ છે યાર. પછી અર્ધ આયુષ્ય સમય જે છે એની પદ્ધતિઓ, આ તો આ બધા ઇક્વેશન તમને આવડવા જોઈએ, એકાદો એમસીક્યુમાં જોવા મળશે ને તો ત્યાં ભૂલ ના પડવી જોઈએ એમ, આ જે છે એ પણ. પછી વેગ અચળાંક પર તાપમાનની અસર, આખો આના ઉપરથી મેં કીધું ને ઉપર પેલી થિયરી અને આ 1.11 આના એકોર્ડિંગ જે એક્ઝામ્પલ આવે બધા તમને આવડવા જોઈએ. આ એક્ઝામ્પલ, આ એક્ઝામ્પલની 3-4 વખત અલગ અલગ વેલ્યુઝ મૂકીને તમે આની પ્રેક્ટિસ કરજો, બરાબર? એટલે તમને ઇઝી થઈ જશે અને આમાંથી જે આવતું હશે એ ખબર પડે. આ એક્ઝામ્પલમાં તમને ઈ એ પૂછે તો શું છે તો ખબર પડવી જોઈએ, બરાબર? ઓકે, જો હું જરીક સ્પીડમાં બોલીશ, વાંધો નહીં. અથડામણનો સિદ્ધાંત, તો અથડામણ એમસીક્યુ આવી શકે કે એના પરથી શું છે ને શું નહીં, સમજી ગયા તમે? મેઇન કોન્સેપ્ટ જ છે, બીજું કાંઈ નથી. પછી આ મસ્ત મસ્ત ગ્રાફ છે, ગ્રાફ જોઈ લેવાના, ઈએનું શું થાય છે, કઈ રીતના ગ્રાફમાં શું ચેન્જીસ હોય છે, શું મેઇન આપણે યાદ રાખવા જેવું હોય છે, તમારી રીતે જે મેઇન પોઈન્ટ લાગતો હોય એને જોઈ લેવાનું, બરાબર? ગ્રાફમાં ફાઇનલ જે બાકી છે, પ્રક્રિયકો સાથે સંતુલનમાં હોય તેવા મધ્યવર્તી સંયોજન સમાવતી પ્રક્રિયાઓ, તો આમાં કયા પ્રક્રિયકનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને કઈ રીતનું છે આખી પ્રક્રિયા દરમિયાન એ જોઈ લેવાનું, બરાબર? એકદમ સિમ્પલ છે. અને આઈએમપી થિયરીમાં એક આ પણ છે, એક ઝીરો ઓર્ડર રિએક્શન, ફર્સ્ટ ઓર્ડર અને એક આ. હવે જુઓ એમસીક્યુ, હું એમ નથી કહેતો કે તમે એમસીક્યુ ન કરો. જો તમે જો રેફરન્સ બુકમાં તમારો ટાઈમ યુઝ કરી શકતા હોય, બહુ મસ્ત રીતે વધારે સોલ્વ કરી શકતા હોય, તો તમે આ બુકના આ એમસીક્યુ તો સોલ્વ કરી શકો ને, કેમ કે મેઇન તો તમને શું જોઈએ કે સ્વાધ્યાયના એમસીક્યુ સોલ્વ કરવા જ જોઈએ. જો હું કઈ રીતે કહું છું કે જો આ ઝડપી પ્રક્રિયા છે, અહીંયા વર્ષ નથી કર્યું, આ છે જો, ઓકે, આ ઝડપી ક્રમની પ્રક્રિયા છે, તો માટે કયો એકમ, તો તમે ઝડપી પ્રક્રિયા છે તમે બીજો એમસીક્યુ એવો બનાવો કે ઝડપી છે તો ધીમી માટે શું હોય શકે, પછી તાપમાન વધારતા તો તાપમાન ઘટાડતા શું હોય શકે, તો એ રીતે તમે રકમો બદલી અને એ શબ્દો ખાલી વર્ડ્સ બદલી નાખો. તમે તમારી જાતે જ વિચારો કે બીજો વર્ડ્સ એક્ઝામિનર શું કરી શકે, તો આ બીજા વર્ડ્સની શબ્દ કયો આવી શકે, તો એમસીક્યુ એ રીતના કયો બની શકે. પછી તમને ત્યાં એક્ઝામમાં જો એ રીતના એમસીક્યુ પૂછાયો ને તમને ખબર પડી કે આ રીતનું છે, તો તમને પ્રાઉડ ફીલ થશે કે ના, મેં એમસીક્યુ બનાવ્યો તો એ રીતના પૂછ્યો છે એ લોકોએ, બરાબર? તો આ 4th નંબરનો એ રીતના બધા જ એમસીક્યુ જોઈ લેજો. તમે સેમ 3માં આવું ના જોયું હોય તો હમણાં જ બુક ખોલો અને આજે જ શરૂઆત કરો, બરાબર? બધાના એમસીક્યુ તમે તમારી જાતે, શૂન્ય ક્રમની પ્રક્રિયા એટલે શું, તો તમે તમારી જાતે ના કહી શકો કે ફર્સ્ટ ઓર્ડર એટલે શું, તો પ્રથમ ક્રમની એટલે શું, તો એ રીતના બધા એના એમસીક્યુ જોઈ લેજો. અને ઇઝી જ છે બધું. થિયરીમાં એક્ઝામ્પલની વાત કરીએ તો કયા કયા કરવાના, જુઓ
બધા જ મેં તમને થિયરીમાં કીધું હતું ને કે આના એકોર્ડિંગ એક્ઝામ્પલ આવે તો કરી લેવા, તો આમાંથી આ જેના એકોર્ડિંગ જે એક્ઝામ્પલ આમાં તમે એટલે કે જેના આધારે આ એક્ઝામ્પલ આ બધા જ તમને દેખાય એ કરી લેવાના, બરાબર? જેમ કે ચોથો છે, બારમો છે, પછી પેલો બીજો ત્રીજો, એટલા બધા એમપી નથી, પેલો બીજો ત્રીજો ચોથો કરી લેવો, બરાબર? પછી આ, પછી અહીંયા હું શ્યોર નથી કે ક્યાં છે કે પેલી થિયરીના આધારે આમાં જે કેની વેલ્યુ ગમે તે ગોતવાનું હોય ને તમે કરી લેજો, બરાબર? સેકન્ડ યુનિટ સેકન્ડ ડેથી સ્ટાર્ટ કરીશું, આજે ફર્સ્ટ ડે હતો. અને ફ્રેન્ડ્સ, હું મારી ઇન્સ્ટા આઈડી તમને આપું છું કે તમને જે અવેલેબલ આઈએમપી ક્વેશ્ચન્સ જોઈતા હોય તો તમે ત્યાંથી ફોલો કરી, અને ડેલી અમે ત્યાં આઈએમપી મૂકીએ છીએ. ઉપરાંત કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ પણ કામ હોય તો વોટ્સએપ નંબર તો છે જ, નહીં તો હું અત્યારે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. ઉપરાંત બીજું કંઈક પણ તમને કાંઈ જરૂર હોય કે કંઈ હેલ્પની જરૂર હોય તો અમે ફ્રી જ છીએ હાલ. એટલે હવે જે બેક ટુ બેક ચેપ્ટર્સ આવતા રહેશે અને આ ચેપ્ટર્સ ઉપરાંત એમસીક્યુ મેં કીધું એમ જ કરજો. અને બીજું કાંઈ નહીં, વિડીયોને લાઇક અને શેર સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું બિલકુલ ના ભૂલતા. અને થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.